હલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું એકદમ ઓછી મહેનતે બની જતી અને સાતમમાં ઠંડુ ખાઈ શકાય એવી ગુજરાતી થાળી। તો ચલો રેસીપી શરૂ કરીએ। અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। સૌપ્રથમ આપણે મેથીના થેપલા બનાવીએ। તો એની માટે મેં અહીં 3 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને એમાં આપણે એડ કરીશું હાફ કપ જેટલી મેથી। જો તમારી પાસે લીલી મેથી ન હોય તો કસૂરી મેથી પણ નાખી શકો। ત્યારબાદ મસાલામાં 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને કલર સારો આવે એની માટે અડધી ચમચી જેટલું લાલ કશ્મીરી મરચું, પિંચ જેટલી હિંગ અને લસણ ખાતા હોય તો 1 મોટી ચમચી જેટલી લસણની સૂકી ચટણી। અને જો તમે લસણ ન ખાતા હોય તો લાલ મરચાંનું પાવડર થોડું વધારે નાખો। અને હવે મોણ માટે 1 થી 2 ટેબલસ્પૂન જેટલું તેલ અને આ થેપલા આપણે લાંબા સમય સુધી સોફ્ટ અને સારા રહે એની માટે 2 ચમચી જેટલું દહીં ઉમેરીશું। હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને ત્યારબાદ 1 કપ પાણી લીધું છે જેને થોડું થોડું ઉમેરતા જઈને આપણે રોટલી જેવો સોફ્ટ લોટ બાંધી લેવાનો છે। તો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। હવે આપણે આને 1 થી 2 ટેબલસ્પૂન જેટલું ફરીથી તેલ ઉમેરી અને એને કૂણવી લેશું અને ત્યારબાદ ઢાંકણ ઢાંકી અને એને સાઈડમાં રાખી દઈશું। જ્યાં સુધી લોટ રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે બીજી બધી વસ્તુ બનાવીએ। તો સૌપ્રથમ આપણે રાયતું બનાવીશું। તો રાયતા માટે 1 કપ દહીં અને અડધો કપ ખારી બૂંદી છે। હવે આપણે સૌપ્રથમ આ જે દહીં છે એને એક મોટા બાઉલમાં લઈ લેશું અને ત્યારબાદ એમાં થોડા મસાલા કરવાના છે। જે દહીંની ક્વોન્ટિટી છે એ પ્રમાણે મસાલા કરવા। તો સૌપ્રથમ એડ કરીશું 1/4 ટીસ્પૂન જેટલો જીરાનો પાવડર, 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછો ધાણાનો પાવડર, મીઠું છે એ પણ થોડું પિંચ જેટલું જ ઉમેરવું અને ત્યારબાદ પિંચ જેટલું સંચળ। અને હવે અહીં 1 ટીસ્પૂન જેટલો ફુદીનો છે એને મેં સૂકવી લીધો છે। એ જો તમારી પાસે ફ્રેશ ફુદીનો હોય તો એ પણ ઉમેરી શકો। અને 1 તીખું મરચું છે એને મેં ઝીણું સમારી લીધું છે એને ઉમેરી અને આને 1 થી 2 મિનિટ માટે ફેટવાનું છે। અહીં જે તમે દહીં લ્યો એ થોડું થીક લેવું। હવે ઉમેરીશું બૂંદી। તો બૂંદી છે એ ત્યારે આપણે ડાયરેક્ટ જ ઉમેરી રહ્યા છીએ। ઘણા લોકો બૂંદી છે એને પાણીમાં પલાળીને ત્યારબાદ ઉમેરતા હોય છે, પણ દહીંમાં તમે બૂંદી ઉમેરો તો એ સોફ્ટ જ થઈ જાય। તો બૂંદીને પલાળવાની કોઈ જરૂર નથી। તો આપણું આ રાયતું તૈયાર છે। આપણે એને ફ્રીજમાં રાખી દઈશું અને હવે બનાવીએ સૂકીભાજી। તો એની માટે મેં બટેટા બાફીને તૈયાર કરી લીધા છે। આપણે એને સુધારી લેવાના છે અને ત્યારબાદ હવે એનો વઘાર કરીએ। તો અહીં એક જાડા તળિયાવાળી કઢાઈમાં 1 થી 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવાનું છે। તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલું આખું જીરું, થોડા મીઠા લીમડાના પાન અને 1 લીલું મરચું જે તીખું છે એને આવી રીતે સમારી લીધું છે એને ઉમેરી દઈશું। અને હવે આપણે 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને ત્યારબાદ 1 નાની સાઇઝનું ટમેટું છે એને આવી રીતે ઝીણું સમારી લીધું છે એને ઉમેરવાનું અને એને મિક્સ કરી દઈશું। અહીં ટમેટાને સોફ્ટ કરવાની જરૂર નથી। હવે બટેટા ઉમેરી અને મસાલા કરીએ। તો અહીં 1 ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર, કલર સરસ આવે એની માટે અડધી ચમચી જેટલું લાલ કશ્મીરી મરચું અને આ સૂકીભાજી ખાટી મીઠી બને એની માટે 2 ટીસ્પૂન જેટલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। અહીં જો તમે આમચૂર પાવડર વાપરવા માંગતા હોય તો એ અત્યારે ઉમેરી શકો, પણ હું લીંબુના રસનો ઉપયોગ કરવાની છું। તો ગેસ બંધ કર્યા બાદ લીંબુના રસનો આપણે ઉપયોગ કરીશું। તો થોડા મસાલા છે પાકી જાય એની માટે 1 થી 2 ચમચી જેટલું આવી રીતે પાણી લઈને આવી રીતે છાંટી દેવાનું અને લગભગ 1 થી 2 મિનિટ માટે આપણે એને પકાવશું। તો આપણી આ સૂકીભાજી તૈયાર થઈ જશે। અને હવે આપણે સૂકીભાજી તૈયાર થઈ જાય એટલે ગેસ બંધ કરીને સૌથી છેલ્લે આપણે લીંબુનો રસ જે લગભગ 1 ટેબલસ્પૂન જેટલો છે અને ત્યારબાદ થોડા કોથમીરના પાન એડ કરીને મિક્સ કરી દઈશું। તો આપણી આ સૂકીભાજી તૈયાર છે। તો આ સૂકીભાજીને સાઈડમાં રાખીને હવે બનાવીએ તીખો અને ચટાકેદાર મરચાંનો સંભારો। તો એની માટે મેં અહીં માર્કેટમાં થોડા લાંબા અને તીખા જે મરચાં આવે છે એ લીધા છે, જેને આપણે ગોળ ગોળ કટ કરી લઈશું। મરચાંને કટ કરતાં પહેલાં ધોઈ અને એકદમ કોરા કરી લેવા ખાસ યાદ રાખવું। હવે બનાવીએ સંભારો। તો એની માટે અહીં કઢાઈમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી રાઈ અને રાઈ કકડે એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને 1 ટીસ્પૂન જેટલો મેથીનો પાવડર ઉમેરવાનો છે, જેનાથી સુગંધ ખૂબ જ સરસ આવશે। અને ત્યારબાદ કલર સરસ આવે એની માટે 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને જે આપણે મરચાં સુધારીને રાખ્યા છે એને એડ કરી દઈશું। અને હવે કરીએ મસાલા। તો મસાલામાં સૌપ્રથમ આપણે અહીં 1 મોટી ચમચી જેટલો વરિયાળીનો પાવડર ઉમેરવાનો છે। ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને આ મરચાંમાં તમારે કારણ કે બીજા દિવસે ખાવા હોય એટલા માટે લીંબુના રસનો ઉપયોગ ન કરવો, પણ આપણે અત્યારે આમાં ઉમેરીશું આમચૂર પાવડર જે સૌથી છેલ્લે ઉમેરવાનું છે। તો મિક્સ કર્યા બાદ હવે આપણે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું। જો તમારે ઇન્સ્ટન્ટ ખાવું હોય તો તમે લીંબુના રસનો ઉપયોગ કરી શકો।
હવે આ બધી વસ્તુ મિક્સ કરી દઈશું તો આપણા તીખો અને ચટાકેદાર મરચાંનો સંભારો તૈયાર છે. ગેસ બંધ કરી દેવાનો અને આને આપણે તરત જ એક પ્લેટમાં લઈ લઈશું. ગરમ ગરમ કઢાઈમાં એને ન રાખવું. તો આપણી પાસે રાયતું, સૂકીભાજી અને મરચાંનો સંભારો તૈયાર થઈ ગયા છે. હવે બનાવીએ થેપલા. તો એની માટે જે લોટ આપણે બાંધીને તૈયાર કર્યો હતો એ એકદમ સરસ રીતે રેસ્ટ થઈ ગયો છે, જેમાંથી આપણે મીડિયમ સાઇઝનો લુઓ લઈ અને થેપલા બનાવી લઈએ. તો એક વખત લોટને સારી રીતે કૂણવી લેવાનો. તમે જોઈ શકો છો એકદમ સરસ લોટ છે રેસ્ટ થઈને સોફ્ટ બની ગયો છે. તો આમાંથી મીડિયમ સાઇઝના લુઆ લઈને જેવી રીતે આપણે રોટલી બનાવીએ છીએ એ રીતે રોટલી બનાવી અને બંને સાઈડ લોઢીમાં તેલ રાખીને શેકી લેવાના. તમારે થેપલાની ડિટેલ રેસીપી જોતી હોય તો મારી ચેનલમાં અવેલેબલ છે, તમે જોઈ શકો છો. મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી છે. તો આપણા થેપલા છે તૈયાર થઈ ગયા છે. આ જ રીતથી બધા જ થેપલા હું તૈયાર કરી લઈશ. અને હવે આપણી પાસે સાતમ માટે જે થાળી છે એ તૈયાર થઈ ગઈ છે, જેમાં મેં રાયતું, સૂકીભાજી, થેપલા અને મરચાંનો સંભાર રાખ્યો છે. એની સાથે મોહનથાળ પણ રાખ્યો છે, જેની રેસીપી પણ મારી ચેનલમાં અવેલેબલ છે. માવા વગરનો અને માવા સાથે બંને રીતથી તમે મોહનથાળ બનાવી શકો છો. એની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તમે જોઈ શકો છો. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.